વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 4 એપ્રિલના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલા એક પ્રશ્ન તમારા માટે. પ્રશ્ન એવો છે કે હાલમાં કયા રાજ્યની કાંગરા ટીક છે એને યુરોપિયન જીઆઈ ટેગ મળ્યો છે? આ યુરોપિયન જીઆઈ ટેગ યુરોપિયન કમિશન આપ્યો છે. તમારે કહેવાનું એટલું છે કે આ કાંગરા ટીક કયા રાજ્યની છે જેને આ યુરોપિયન જીઆઈ ટેગ મળ્યો છે. તમને થોડીક માહિતી આપી દઉં કે આને ભારતનો જીઆઈ ટેગ છે 2005માં મળ્યો હતો. ઓકે, તો હવે તમારે રાજ્ય કહેવાનું છે કયા રાજ્યની પ્રોડક્ટ છે. શેખ મંસૂર બિન ઝાયદ અલ નાહયાન, ઓકે, આ કયા દેશના ઉપરાષ્ટ્રપતિ તરીકે નિયુક્ત થયા છે? તો શેખ મંસૂર બિન ઝાયદ અલ નાહયાન એ હાલમાં જ યુએઈના ઉપરાષ્ટ્રપતિ તરીકે નિયુક્ત થયા છે. વાઇસ પ્રેસિડેન્ટ બન્યા છે યુએઈના. ઓકે, તો હાલમાં જ આ છે શેખ મંસૂર બિન ઝાયદ અલ નાહયાન. આ આખું બિન પછીનું જે નામ છે ને ઝાયદ અલ નાહયાન, એ એમના ફાધરનું નામ છે. ઓકે, અને એમને આ પદ ઉપર નિયુક્ત કર્યા છે યુએઈના રાષ્ટ્રપતિને. યુએઈના રાષ્ટ્રપતિએ એમને નિયુક્ત કર્યા છે. તો યુએઈના રાષ્ટ્રપતિ છે એમનું નામ પણ આપણે યાદ રાખશું, શેખ મોહમ્મદ બિન ઝાયદ અલ નાહયાન. હવે આ તમે જોવો છો બેયના ફાધરનું નામ સિમિલર છે, એટલે આ તમે એક કન્ક્લુઝન નીકળવું જોઈએ કે આ બંને ભાઈઓ છે. બરાબર, તો એક ભાઈ છે એ રાષ્ટ્રપતિ છે, બીજો ભાઈ ઉપરાષ્ટ્રપતિ છે. ક્લિયર? તો બિન પછી છે યુએઈમાં જે ફાધરનું નામ આવે એ પહેલા આગળ બિન લગાડવામાં આવે. ક્લિયર? તો આ ખાસ ધ્યાન રાખજો. બાકી હાલમાં સાઉદી અરબના સંઘાઈ સહયોગ સંગઠનનો નવો ડાયલોગ પાર્ટનર દેશ બન્યો છે. સાઉદી અરબ છે એ સંઘાઈ સહયોગ સંગઠન જે છે એસસીઓ એનો નવો પાર્ટનર દેશ, ડાયલોગ પાર્ટનર દેશ બન્યો છે. ક્લિયર? તે કોણ બન્યું? સાઉદી અરબ. બાકી ઈરાન 9મો સભ્ય દેશ બન્યો. જે એસસીઓ છે એમાં અત્યાર સુધી 8 સભ્ય દેશો હતા, 9મો સભ્ય દેશ બન્યો ઈરાન. અને હમણાં જ અત્યારે એસસીઓ સમિટની અધ્યક્ષતા કોણ કરે છે? આપણો દેશ ભારત અધ્યક્ષતા કરે છે. એસસીઓ ની કરે છે, G20 ની પણ કરે છે. G7 ની કોણ કરે છે? G7 ની જાપાન કરે છે. વર્લ્ડ મીડિયા કોંગ્રેસ એનું આયોજન હમણાં યુએઈમાં થયું હતું, એ પણ અગત્યનો પોઈન્ટ છે. ગલ્ફ ફૂડની 28મી આવૃત્તિનું આયોજન પણ યુએઈમાં થયું હતું. યુએઈ ભારતનો ત્રીજો સૌથી મોટો ટ્રેડ પાર્ટનર છે. અને બાકી ભારત યુએઈ વચ્ચે હાલમાં જ ડેઝર્ટ પેક યુદ્ધ અભ્યાસ એની 8મી આવૃત્તિનું આયોજન થયું. તો આટલા પોઈન્ટ ભારત યુએઈ વિશે તમારે યાદ રાખવાના થાય. કમ્બાઇન્ડ કમાન્ડર કોન્ફરન્સ આનું આયોજન કયા સ્થળે થયું હતું? કમ્બાઇન્ડ કમાન્ડર કોન્ફરન્સ છે આ મધ્યપ્રદેશમાંથી ભોપાલ ખાતે. ઓપ્શન બી આપણો આન્સર થશે. અગત્યની એટલા માટે કે આમાં પ્રધાનમંત્રીએ ભાગ લીધો. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી પણ આમાં ઉપસ્થિત રહેલા હતા. તો કમ્બાઇન્ડ કમાન્ડો કોન્ફરન્સ છે એ મધ્યપ્રદેશના ભોપાલમાં આનું આયોજન થયેલું. 2023 માટે આની થીમ હતી રેડી, રિસર્જન્ટ અને રિલેવન્ટ. ઓકે, તો આ 2023 ની થીમ છે. બાકી મધ્યપ્રદેશ વિશે થોડાક પોઈન્ટ યાદ રખાવું તમને. 53મો જિલ્લો બન્યો હમણાં જ મધ્યપ્રદેશની અંદર. એનું નામ છે મોગંજ. જે રીવા ડિસ્ટ્રિક્ટ છે મધ્યપ્રદેશનો, તો ત્યાંથી અલગ થઈને આ મોગંજ જિલ્લો બન્યો છે. ઓકે, બાકી હમણાં જ એક રાજ્યની અંદર 19 નવા જિલ્લા બન્યા છે. આ રાજ્યનું નામ ખબર છે તમને? કોઈ કહેશે મને કોમેન્ટમાં? કોમેન્ટ તો કોઈ કરતું નહીં, તો આપણે જ કહી દઈએ. ચાલો, તો એ છે રાજસ્થાન. રાજસ્થાન રાજ્યમાં અત્યારે 19 નવા જિલ્લાનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ સાથે રાજસ્થાન છે એ ત્રીજો સૌથી વધુ જિલ્લા ધરાવતું રાજ્ય બની ગયું છે. સૌથી વધારે જિલ્લા કયા રાજ્યમાં છે? સૌથી વધારે છે ઉત્તર પ્રદેશમાં. એટલે ઉત્તર પ્રદેશમાં સૌથી વધારે છે, બીજા ક્રમે મધ્યપ્રદેશમાં છે. એના પછી મધ્યપ્રદેશના મંદોસર ખાતે છે હાલમાં જ ગાંધી સાગર ફ્લોટિંગ ફેસ્ટિવલનું પણ આયોજન થયું હતું. એ પણ અગત્યનો પોઈન્ટ છે. અને ખજુરાહો ડાન્સ ફેસ્ટિવલ છે એ પણ મધ્યપ્રદેશમાં થયેલો હતો, ખજુરાહો ખાતે. હાલમાં જ આઈએસએફ શૂટિંગ વર્લ્ડ કપ, ઓકે, આ આઈએસએફ શૂટિંગ વર્લ્ડ કપ છે એમાં ભારત એમણે કેટલામાં નંબરમાં સ્થાન મેળવ્યું? તો આઈએસએસએફ શૂટિંગ વર્લ્ડ કપ ભારત છે એણે બીજા ક્રમ પર સ્થાન મેળવ્યું. તો પ્રશ્ન એ થાય પહેલા ક્રમ પર કોણ હતું? પહેલા ક્રમ પર હતું ચીન. ક્લિયર? ભારત બીજા ક્રમ પર હતું, પહેલા ક્રમ હતું ચીન. ભારતે કેટલા મેડલ મેળવ્યા? ભારતે કુલ 7 મેડલ મેળવ્યા આ શૂટિંગ વર્લ્ડ કપમાં. અને આ શૂટિંગ વર્લ્ડ કપનું આયોજન છે એ પણ મધ્યપ્રદેશના ભોપાલમાં થયેલું હતું. બરાબર, મધ્યપ્રદેશમાં ક્યાં થયું હતું? તો કે ભોપાલ ખાતે. આ આઈએસએફ શૂટિંગ વર્લ્ડ કપ પણ ભોપાલ ખાતે થયો હતો મધ્યપ્રદેશમાં.
જેમાં ભારત બીજા સ્થાને, ચીન પહેલા ક્રમે હતું. ભારતે કુલ 7 મેડલ મેળવ્યા, એમાં 1 ગોલ્ડ, 1 સિલ્વર અને 5 બ્રોન્ઝ હતા. જે ગોલ્ડ મેડલ મેળવ્યો એ ખેલાડીનું નામ યાદ રાખી લો, બાકી કઈ અગત્યનું નથી. સરબજોત સિંહ, એમણે ભારતને ગોલ્ડ અપાવેલ. બાકી ઇન્ટરનેશનલ શૂટિંગ સ્પોર્ટ્સ ફેડરેશન, એની સ્થાપના 1907 માં થઈ. મુખ્ય મથક જર્મનીના મ્યુનિક શહેરમાં છે. બસ એટલું યાદ રાખશો, આમાંથી ચાલશે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા 11મી વંદે ભારત ટ્રેન કયા બે જંકશન વચ્ચે એને લીલી ઝંડી આપી? તે મધ્યપ્રદેશના ભોપાલથી લઈ અને દિલ્હી સુધી ચાલશે. તો 11મી વંદે ભારત ભોપાલથી દિલ્હી સુધી શરૂ થઈ છે. ભોપાલનું કયું રેલવે સ્ટેશન? રાની કમલાપતિ રેલવે સ્ટેશન છે, ત્યાંથી લઈને દિલ્હી સુધી. ઓકે, તો ત્યાંથી તમે જોવો છો લીલી ઝંડી આપી નરેન્દ્રભાઈ મોદી. રાની કમલાપતિ રેલવે સ્ટેશન છે દેશનું સૌથી પહેલું ખાનગી રેલવે સ્ટેશન પણ છે. બાકી સૌથી પહેલી વંદે ભારત એક્સપ્રેસ પૂછે તો એ દિલ્હીથી કટરા વચ્ચે શરૂ થઈ ગઈ. અત્યાર સુધીમાં 11 થઈ ગઈ છે. ઓકે, તો 11 ના નામ નથી યાદ રાખવાના, હાલની યાદ રાખો, સૌથી પહેલી યાદ રાખો. બાકી જ્યારે ચર્ચામાં રહી હોય એ મહિનાના કરંટ અફેરમાં તમારે જોઈ લેવાનું. બાકી એક વંદે ભારત વિશે બહુ અગત્યનો પોઈન્ટ છે કે સૌથી પહેલી મહિલા ડ્રાઈવર કોણ બની વંદે ભારતમાં? તો એ બની સુરેખા યાદવ. સુરેખા યાદવ છે એશિયાની સૌથી પહેલી પણ મહિલા રેલવે લોકો પાયલટ બનેલી હતી, એ પણ યાદ રાખીશું. તો એ પણ એક અગત્યનો પોઈન્ટ છે સુરેખા યાદવ વિશે. ભારતીય રિઝર્વ બેંક એમણે પોતાનો સ્થાપના દિવસ ક્યારે ઉજવ્યો? 1 એપ્રિલે ભારતીય રિઝર્વ બેંકનો સ્થાપના દિવસ છે. તો ઓપ્શન સી આપણો આન્સર થાય. 1 એપ્રિલ 2023 ભારતીય રિઝર્વ બેંકે પોતાનો સ્થાપના દિવસ ઉજવેલો. ભારતીય રિઝર્વ બેંકની સ્થાપના 1 એપ્રિલ 1935માં થયેલી અને એ બ્રિટિશ શાસનકાળ દરમિયાન થઈ હતી. બાકી એનું રાષ્ટ્રીયકરણ, નેશનલાઇઝેશન ક્યારે કર્યું? 1 જાન્યુઆરી 1949માં. ગવર્નર કોણ છે અત્યારે? શક્તિકાંત દાસ ગવર્નર છે, 25માં ગવર્નર છે. અને આ શક્તિકાંત દાસ છે એને ગવર્નર ઓફ ધ યર નો પુરસ્કાર મળ્યો છે. તો એ બહુ અગત્યનો પોઈન્ટ છે. ગવર્નર ઓફ ધ યર આ પુરસ્કાર કોને મળ્યો છે? તો કે શક્તિકાંત દાસને, આરબીઆઈ ના ગવર્નરને. એના પછીનો પ્રશ્ન છે આંતરરાષ્ટ્રીય ખદાન જાગૃતતા દિવસ ક્યારે ઉજવાયો? આજે ઉજવાયેલો. 4 એપ્રિલ છે આજે છે આંતરરાષ્ટ્રીય ખદાન જાગૃતતા દિવસ. તો ઇન્ટરનેશનલ ડે ફોર માઇન અવેરનેસ પણ કહેવાય. અને આખું આનું સંયુક્ત રાષ્ટ્રે જે નામ આપેલું છે ઇન્ટરનેશનલ ડે ફોર માઇન અવેરનેસ એન્ડ આસિસ્ટન્ટ ઇન માઇન એક્શન. તો 2023માં 4 એપ્રિલે આપણે આ દિવસ ઉજવીએ છીએ. થીમ છે માઇન એક્શન કેન નોટ વેઇટ. માઇન એક્શન કેન નોટ વેઇટ. આ સંયુક્ત રાષ્ટ્રની વેબસાઇટમાંથી લીધેલી થીમ છે. તમે યુએન ની વેબસાઇટ ચેક કરશો તેમાં આ જ થીમ જોવા મળશે. ક્લિયર? સંયુક્ત રાષ્ટ્ર આ દિવસ ઉજવે છે અને આની શરૂઆત સૌ પ્રથમ વખત આપણે આ દિવસની ઉજવણીની શરૂઆત કરી 2006માં. હાલમાં જ કયા રાજ્યના દુબરાજ ચાવલ અથવા તો દુબરાજ ચોખા એને જીઆઈ ટેગ પ્રાપ્ત થયો છે? તો દુબરાજ ચાવલ છે એ છત્તીસગઢના છે. હાલમાં જ આને જીઆઈ ટેગ મળ્યો છે. ઓપ્શન બી અહીંયા આપણો આન્સર થશે. દુબરાજ ચાવલ જે છત્તીસગઢના છે, ઓકે, છત્તીસગઢના બાસમતી ચોખા તરીકે પણ આ ઓળખાય છે. તો એને હાલમાં જ આને જીઆઈ ટેગ મળ્યો છે દુબરાજ ચાવલને. ઓકે, બાકી આ છત્તીસગઢના ધમતારી જિલ્લાની અંદર થાય છે અને આને હાલમાં જ જીઆઈ ટેગ પ્રાપ્ત થયું છે. બાકી સૌથી પહેલી પ્રોડક્ટ કઈ જેને જીઆઈ ટેગ પ્રાપ્ત થયું એ હતી દાર્જિલિંગની ચા. ઓકે, બાકી જીઆઈ ટેગ ની ઓફિસ ક્યાં આવી? એ આવી તમિલનાડુના ચેન્નઈમાં અને વાણિજ્ય ઉદ્યોગ મંત્રાલય અંતર્ગત કાર્ય કરે છે. જીઆઈ ટેગ કયા મંત્રાલય અંતર્ગત કાર્ય કરે છે? એકવાર આવો પણ પ્રશ્ન પૂછાયેલો, તો એ વાણિજ્ય ઉદ્યોગ મંત્રાલય અંતર્ગત કાર્ય કરે છે. બાકી હમણાં જ કાંગરાટી યુરોપિયન કમિશનનો જીઆઈ ટેગ મળ્યો હતો, એ પણ અગત્યનો પોઈન્ટ છે. હાલમાં જ WHO દ્વારા કયા દેશને મેલેરિયા મુક્ત જાહેર કરવામાં આવેલું? તો WHO દ્વારા હાલમાં જ એક દેશને, એક નહીં 2 દેશને મેલેરિયા મુક્ત જાહેર કર્યા. એમાં આન્સર આવશે અઝરબાઈજાન અને તજાકિસ્તાન. તો અઝરબાઈજાન તજાકિસ્તાન બંનેને મેલેરિયા મુક્ત જાહેર કર્યા છે. આ સાથે કુલ દેશોની સંખ્યા થઈ ગઈ 41 જે મેલેરિયા મુક્ત થઈ ગયા. ભારત નથી થયો. ભારતનો ટાર્ગેટ છે 2030 સુધીમાં. ભારત છે 2030 સુધીમાં મેલેરિયા મુક્ત થશે એવો ટાર્ગેટ રાખ્યો છે ભારતે. ક્લિયર? અને મેલેરિયાને નાબૂદ કરવા માટે મેરા ઇન્ડિયા મિશનનો લોન્ચ કર્યું હતું ભારતે. તો આ મેરા ઇન્ડિયાનું પૂરું નામ યાદ રાખજો, મેલેરિયા એલિમિનેશન રિસર્ચ એલાયન્સ. આ મેરા ઇન્ડિયાનું પૂરું નામ છે. બાકી અઝરબાઈજાન તજાકિસ્તાન બંને WHO છે એને મેલેરિયા મુક્ત જાહેર કરી દીધા. 41 દેશો મેલેરિયા મુક્ત થઈ ગયા છે. મેલેરિયા વિશે થોડું કહી દઉં. મેલેરિયા છે પ્લાઝ્મોડિયમ નામના પ્રજીવથી થતો રોગ છે. માદા એનોફિલિસ મચ્છર છે એ આ પ્લાઝ્મોડિયમનું વહન કરે છે. ક્લિયર? એ લોહીમાં પડેલું હોય, બરાબર, અને એ પ્લાઝ્મોડિયમ નામનું પ્રજીવ છે
બરાબર. માની લો કે મચ્છર કરડે, બરાબર, માદા એલિફિનિસ મચ્છરથી જ થાય પાછું એ. બીજા કોઈ મચ્છરમાં આ શક્તિ નથી કે પ્લાઝ્મોડિયમનું વહન કરી શકે, બરાબર. તો ખાસ ધ્યાન રાખજો. તો માદા એલિફિનિસ મચ્છર છે, બરાબર, એ લોહી ચૂસે અને એમાં પછી પ્લાઝ્મોડિયમ ભળે અને પછી એ બીજા વ્યક્તિને કરડે, બરાબર, અને પછી બંને વ્યક્તિને મલેરિયા, બીજા વ્યક્તિને પણ મલેરિયા થઈ શકે, બરાબર. તો ધ્યાન રાખ, મલેરિયાથી થતો રોગ. બાકી વિશ્વ મેલેરિયા દિવસ આપણે ઉજવીએ છીએ, એ 5 એપ્રિલે આપણે ઉજવીએ છીએ. હાલમાં જ કયા રાજ્ય છે એને વિશ્વ બેંક દ્વારા, કયા રાજ્યને વિશ્વ બેંક દ્વારા છે સ્વચ્છ પેયજળની આપૂર્તિ પ્રદાન કરવા માટે $363 બિલિયન લોન મંજૂર કરવામાં આવી છે? વર્લ્ડ બેંકે આ લોન મંજૂર કરી છે. કર્ણાટકની અંદર અત્યારે પાણીની બહુ જ શોર્ટેજ છે, તો ત્યાં સ્વચ્છ પેયજળને આપૂર્તિ પ્રદાન કરવા માટે કર્ણાટકને $363 બિલિયન લોન મળી છે, બરાબર. અને આ લોન કોણે આપી? વર્લ્ડ બેંકે આપી. તો વર્લ્ડ બેંકે આપી, તો વર્લ્ડ બેંક વિશે થોડુંક યાદ રાખશું. 1944માં એની સ્થાપના થઈ. મુખ્ય મથક અમેરિકાના વોશિંગ્ટન ડીસીમાં છે. અધ્યક્ષ અત્યારે તો ડેવિડ મલ્પોસ જ છે, પણ મેં તમને કીધું એમ ગમે ત્યારે રાજીનામું આપી શકે છે, એ માટે અત્યારે ચર્ચામાં છે. બાકી વિશ્વ બેંકે ઓડિશા રાજ્ય માટે પણ $100 બિલિયન લોન મંજૂર કરી છે, એને પણ યાદ રાખજો સાથે. સુંદરજા કેરી અને મુરૈનાના ગજક, આને હાલમાં જ જીઆઈ ટેગ મળ્યો છે. તો આ કયા રાજ્યની પ્રોડક્ટ છે? સુંદરજા કેરી ને બંને આ ગજક છે એ પણ એ મધ્યપ્રદેશની પ્રોડક્ટ છે. તો ઓપ્શન એ આપણો આન્સર થશે. હાલમાં જ મધ્યપ્રદેશના રાજ્યના સુંદરજા કેરી અને મુરૈનાના ગજક બંનેને જીઓગ્રાફિકલ ઇન્ડિકેશન ટેગ એટલે કે જીઆઈ ટેગ મળ્યો છે. આ સુંદરજા કેરી છે મધ્યપ્રદેશના ગોવિંદગઢ જિલ્લામાં થાય છે. કેરીની ખાસિયત એવી છે કે આ કેરી છે ડાયાબિટીસના દર્દીઓ પણ ખાઈ શકે, કેમ કે આમાં જે સુગર હોય છે એનાથી જે ડાયાબિટીસનું દર્દી હોય એનું સુગર નથી વધતું, બરાબર. આ કેરી ખાવાથી ડાયાબિટીસના દર્દીની અંદર સુગરનું પ્રમાણ નથી વધતું, ખ્યાલ આવે છે. બાકી નોર્મલી કેરી ખાઈને જે સુગર વધવાનું પ્રમાણ થાય છે એ નોર્મલ કેરી ખાવાથી થતું હોય છે, અને ડોક્ટર ડાયાબિટીસના દર્દીને કેરી ખાવાની ના પાડે, ઓકે, પણ આ કેરી છે ડાયાબિટીસના દર્દીઓ ખાઈ શકશે, ઓકે. તો આ એની વિશેષતા છે. મધ્યપ્રદેશની અંદર ગોવિંદગઢ જિલ્લામાં જે સુંદરજા કેરી થાય છે એ એની વિશેષતા છે. બાકી આ ફાઈબર ફ્રી એટલે કે રેસામુક્ત પણ હોય છે, ઓકે. તો આ બધી એની કેરીની ખાસિયત છે. થોડી ગજક વિશે વાત કરી લો. ગજક એક પ્રકારની મીઠાઈ છે, ગોળ અને તલમાંથી બને આ ટાઈપની તમે જુઓ છો. આપણે થોડુંક ચીક્કી જેવું નામ આપતા હોય અને પણ મોસ્ટલી મધ્યપ્રદેશ રાજ્યની અંદર ગજક તરીકે ઓળખાય. ગોળ અને તલમાંથી બનાવવામાં આવે અને મુખ્યત્વે આનું ઉત્પાદન મોરેના જિલ્લાની અંદર વધારે થાય, મધ્યપ્રદેશના મોરેના જિલ્લાની અંદર. અને મોરેના છે આ જિલ્લો ગજકની મુખ્ય ઇન્ડસ્ટ્રી પણ છે. આશરે હજારો જેટલી દુકાન છે માત્ર મધ્યપ્રદેશના મોરેનાની અંદર આવેલી એવું પણ કહેવાય છે, બરાબર. ખાસ ધ્યાન રાખીશું. હાલમાં જ સ્પ્રિંગ ફિએસ્ટાનું 2023નું આયોજન ત્યાં કોના દ્વારા કરવામાં આવેલું છે? તો આ કર્યું છે નેશનલ ગેલેરી ઓફ મોડર્ન આર્ટ. તો નેશનલ ગેલેરી ઓફ મોડર્ન આર્ટ દ્વારા નવી દિલ્હી ખાતેથી છે આ સ્પ્રિંગ ફિએસ્ટાનું આયોજન થયું છે. ભારતનું સાંસ્કૃતિક મંત્રાલય હેઠળ આ કાર્ય કરે છે. કોણ? તો કે નેશનલ ગેલેરી ઓફ મોડર્ન આર્ટ. હાલમાં જ નેશનલ ગેલેરી ઓફ મોડર્ન આર્ટ પોતાની 69મી વર્ષગાંઠ પણ ઉજવી હતી. હાલમાં જ કયા દેશ દ્વારા યુક્રેનને ચેલેન્જર 2 ટેન્ક છે આપવામાં આવ્યા છે? તો ચેલેન્જર 2 નામના ટેન્ક છે યુકેના છે. યુકે આપ્યા હાલમાં જ યુક્રેનને. તો ઓપ્શનમાં યુકે નો આપ્યો હોય, બ્રિટન આપ્યું હોય તો એ પણ લખી શકાય. તો બ્રિટને હાલમાં જ યુક્રેનને ચેલેન્જર 2 ટેન્ક આપ્યા. આ ઉપરાંત હમણાં જ જર્મનીએ યુક્રેનને લેપર્ડ ટેન્ક આપ્યા હતા. અમેરિકાએ યુક્રેનને અબ્રામ ટેન્ક આપ્યા હતા. આ ત્રણેય દેશો વિશે થોડુંક યાદ રાખશું, યુક્રેનને કયા કયા ટેન્ક આપ્યા અને આ કોના વિરુદ્ધ વાપરશે? રશિયા વિરુદ્ધ. તો જોઈ શકો છો સામે કેટલા કન્ટ્રી છે અને રશિયા એટલું બધા સામે ફાઇટ કરે છે. હાલમાં કયા રાજ્યમાં ભારતીય તટરક્ષક સેના છે એણે રિજનલ સર્ચ એન્ડ રેસ્ક્યુ એક્સરસાઇઝ છે એનું આયોજન કરેલું? તો આ રિજનલ સર્ચ અને રેસ્ક્યુ એક્સરસાઇઝ છે એનું આયોજન આંધ્રપ્રદેશમાં થયેલું. આંધ્રપ્રદેશમાં કઈ જગ્યાએ થયું? તો કે કાકીનાડા ખાતે કરવામાં આવેલું. બાકી તટરક્ષક સેનાના વડા કોણ છે? વિરેન્દ્રસિંહ પઠાનિયા વડા છે.
ભારતીય તટરક્ષક સેનાની અંદર હમણાં જ આઈસીજીએસ કમલાદેવી છે એને કમિશન કરવામાં આવેલું હતું. 5મું અને અંતિમ જહાજ હતું અને આનું નિર્માણ કોણે કર્યું હતું? નિર્માણ કર્યું હતું ગાર્ડન શિપ બિલ્ડર એન્જિનિયર્સ લિમિટેડ. બાકી એન્ડ્રોઇડ એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમે આપણું પેઇડ કન્ટેન્ટ એક્સેસ કરી શકો છો. લેટેસ્ટ હમણાં માર્ચ મહિનાની વીક 4 ની ઈ મેગેઝિન અને વીક 4 ની ટેસ્ટ, એટલે ટૂંકમાં માર્ચ મહિનાનું બધું કન્ટેન્ટ અત્યારે અપલોડ થઈ ચૂક્યું છે. બાકી ડેઇલી કરંટ અફેરની પીડીએફ ડેઇલી આપણે અપલોડ કરતા રહીએ છીએ. જે લેક્ચરની પીડીએફ હોય છે એ પણ તમે મેળવી શકો છો એપ્લિકેશનમાં. બરાબર, તો એ બધું કન્ટેન્ટ છે આપણું પેઇડ રહી છે. તો એના માટે તમારે 365 રૂપિયામાં 1 વર્ષની વેલિડિટી વાળો કોર્સ પરચેસ કરવાનો રહે. 1 દિવસની પ્રાઇસ તમને માત્ર 1 રૂપિયામાં પડે. બરાબર, જેની ઈચ્છા છે લઈ શકે છે. ઓફર છે અત્યારે 365 રૂપિયામાં. બાકી અત્યાર સુધી આપણે આ કોર્સ 999 સેલ થતો હતો. થોડાક ટાઈમ સુધી છે આ 365 રૂપિયા પ્રાઇસ રાખવામાં આવી છે. જેને પણ ઈચ્છા છે વહેલી તકે લઈ શકે છે. ઓકે, ઓફર મર્યાદિત સમય માટે વેલિડ રહેશે, ગમે ત્યારે પ્રાઇસ બદલાઈ શકે. તો જેમને ઈચ્છા છે વહેલી તકે પ્રાઇસમાં આ એફોર્ડેબલ પ્રાઇસમાં લઈ શકે છે.